विद्यार्थी मित्रों केम छो मजा माने मां आशापुरा गुजराती माध्यम प्राथमिक शाला ना ऑनलाइन एजुकेशन में आपनु हार्दिक स्वागत छे। धोरण 5 विषय गुजराती। गुजराती में आपणे पाठ 5 में सर्दीना प्रतापी नी समज मेळवी, प्रश्नोना जवाब लख्या। हवे आजे आपणे आगळ जोईए तो सामानार्थी शब्दो लखो। सामानार्थी शब्दो लखो एनामां पहेलुं छे खबर, तो समाचार। खबर तो समाचार। बीजुं छे पक्षपात। पक्षपात एटले तरफदारी। पक्षपात एटले तरफदारी। त्रीजुं छे तसदी। बीजुं छे तसदी एटले तकलीफ। तस्दी एटले तकलीफ। चौथुं छे आनंद, तो एनो समानार्थी थशे मोज। पांचमुं जोईए आखरे। पांचमुं जोईए तो शुं छे आखरे एटले छेवटे। छठ्ठुं जोईए उतावळ। उतावळ एटले त्વરા અથવા જલ્દી। જલ્દી જલ્દી કરીને એટલે ઉતાવળમાં ન કરવાનું એમ કહીને એટલે ઉતાવળ તો ત્વરા અથવા જલ્દી। પાંચ સાતમું જોઈએ કાન એટલે કર્ણ। દિવસ તો દિન। નવમું છે વાણી તો બોલી। અને દસમું છે પ્રયત્ન તો કોશિશ। બરોબર, આ 10 સામાનાર્થી છે। હવે ત્યારબાદ આપણે વિરોધાર્થી શબ્દો જોઈએ। સજ્જન તો એનો વિરોધાર્થી થશે દુર્જન। ગરમી તો ઠંડી। દિવસ તો રાત। ટેવ તો એનો વિરોધાર્થી થશે કુટેવ। ટેવ કુટેવ। અશક્ત તો એનો વિરોધાર્થી થશે સશક્ત। શક્ત। છઠ્ઠું છે સંવાદ, તો વિરોધાર્થી થશે વિસંવાદ। સંવાદ તો વિસંવાદ। સાતમું જોઈએ શક્તિ, તો એનો વિરોધાર્થી થશે અશક્તિ। આઠમું સત્ય, તો અસત્ય। નવમું વિચાર, તો કુવિચાર। વિચાર કુવિચાર। દસમું છે પાત્ર, તો તેનું વિરોધાર્થી થશે કુપાત્ર। ટેવ કુટેવ। સમ કુસંપ। શક્ય અશક્ય। સંગ કુસંગ। આ વિરોધાર્થી હતા, પહેલા સામાનાર્થી પછી વિરોધાર્થી। હવે આગળ જોઈએ તો ખાલી જગ્યા પૂરો। ખાલી જગ્યા પૂરો એમાં પહેલી ખાલી જગ્યા છે તે દિવસે ખાલી જગ્યામાં શરદી હતી। તે દિવસે ખાલી જગ્યામાં શરદી હતી। દવા કે હવા, તો શું આવશે વિદ્યાર્થી મિત્રો? હવા। શું આવશે? હવા। તમે ચા નથી તે ખાલી જગ્યા સારું। તમે ચા નથી તે ઘણું સારું। તો તમે ચા નથી પીતા કે પીતા? રશ્મિ પિતા એટલે પપ્પા અને પીતા એટલે આપણે પીવું, જે પીણું પીએ પાણી ચા કોફી તે। તો શું આવશે? જે બીજું છે પીતા, બીજું છે દીર્ઘઈ વાળું તે આવશે। બરોબર, આ ખાલી જગ્યા તમને ફાવે છે કે નહીં? આ ખાલી જગ્યા તમને ફાવે છે કે નહીં? ગ કે ધર, ગ છે જુઓ ગ હોય એનામાં લીટો છે એ આખું આવશે અને ધ છે એનામાં અડધો આવશે અને ગ છે ઉપરથી વરેલું હોય અને ધ છે ઉપરથી ખુલ્લું હોય। બરાબર, તો પેલું શું આવશે? આ ખાલી જગ્યા તમને
तबियत तो खाली जगह छे ने सारी ते सारी श सा शरणाई नो जो बोलिए तो आपने सीपी वाली श अने सारी એટલે સારી તો કેમ તબિયત તો સારી એટલે બીજું છે સંસ્લાવાળું તે આવશે આ આપણે શબ્દ છે એના અર્થ પ્રમાણે ખાલી જગ્યા પૂરી હવે પ્રત્યય છે પ્રત્યય પ્રમાણે આપણે ખાલી જગ્યા પૂરવાની છે સૌ પ્રથમ તો પ્રત્યય એટલે શું તો જે શબ્દમાં નો ની નું ના વગેરે પ્રત્યયો લાગે તેને પ્રત્યય કહેવામાં આવે છે પ્રત્યયના આધારે આપણે ખાલી જગ્યા છે એ જોતું ચાલો એમાં પહેલી જોઈએ તો એ વાત ખાલી જગ્યા મને ખબર ન હતી તો એ વાત ની શું આવશે ની એ વાતની મને ખબર ન હતી બરોબર હવે બીજું જોઈએ મારા કંઠ માટે શરદી ખાલી જગ્યા પક્ષપાત છે મારા કંઠ માટે શરદી ખાલી જગ્યા પક્ષપાત છે તો શરદી ને શું આવશે ને ખાલી જગ્યામાં આવશે ને મારા કંઠ માટે શરદી ને પક્ષપાત છે ત્રીજું જોઈએ આપ ખાલી જગ્યા જરા કામ હતું આપ ખાલી જગ્યા જરા કામ હતું તો આપ નું જરા કામ હતું નું છે એક પ્રત્યય છે બરોબર હવે આગળ જોઈએ કોફી ખાલી જગ્યા નો પણ અત્યારે વાંધો નથી કોફી ખાલી જગ્યા પણ અત્યારે વાંધો નથી એટલે શું આવશે કોફી નો પણ અત્યારે વાંધો નથી બરોબર નો છે એ શું છે પ્રત્યય બરોબર હવે આગળ જોઈએ તે ખાલી જગ્યા માટે મેં શું નથી કર્યું તે ખાલી જગ્યા માટે મેં શું નથી કર્યું તો તેના માટે મેં શું નથી કર્યું ચાલો છેલ્લી ખાલી જગ્યા જોઈએ હવે તેમ ખાલી જગ્યા ઘર પછી ગયા છે તેમ ખાલી જગ્યા ઘર પછી ગયા છે તો તેમના ના ઉપર મીંડું આવશે ન છે ઉપર પણ ના છે પણ એનામાં મીંડું નહીં આવે જ્યારે આમાં તેમના ઘર પછી ગયા છે બરોબર હવે જુઓ આગળ જોડણી સુધારો છે ગૃહસ્થ છે ખોટું લખ્યું છે પણ ગૃહ છે ગામાં શું આવે નીચે રેફ આવે ગૃહસ્થ બરોબર સ્થિતિ તો સ્થિતિમાં બે રશ્વઈ આવશે ત બી અ તો નહીં પણ શું આવશે ત બી ય ત સુલોચના નહીં આવે પણ શું આવશે સ દીર્ઘ સુલોચના બરાબર હવે આગળ જોઈએ તો રૂઢિ પ્રયોગનો અર્થ આપી સોરી એક રહી ગયો છે નિશ્ચય તો નિશ્ચય ત્યારબાદ રૂઢિ પ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો એમાં પહેલું છે ગળે પડવું એટલે આડ ચડાવવું અથવા માથે નાખવું આડ ચડાવવું અથવા માથે નાખવું જે આપણાથી ભૂલ થઈ ગઈ હોય ને આપણે બીજા માથે નાખીએ એને શું કહેવાય આડ ચડાવવું અથવા એના માથે નાખવું વિદ્યાર્થી મિત્રો અહીં મેં તમને રૂઢિપ્રયોગનો અર્થ લખાવ્યો છે વાક્ય છે એ તમને તમારી રીતે વાક્ય બનાવી અને લખવાના છે બીજું જોઈએ પક્ષપાત કરવો એટલે
બરોબર એનું પણ વાક્ય છે એ તમને તમારી રીતે લણાવી અને નોટમાં લખવાનો રહેશે એના પછી છે શબ્દકોશની કક્કાવારીના ક્રમમાં ગોઠવો શબ્દકોશની કક્કાવારીના ક્રમમાં ગોઠવો એમાં પહેલું છે ટેવ ઇન્દ્રિય શરદી ઉધરસ અને ભૂલ તો આ છે આપણે ક ખ ગ એ પ્રમાણે ગોઠવવાનું છે જેમાં પહેલાં સૌ પ્રથમ સ્વર આવે અને ત્યારબાદ વ્યંજન આવે સ્વરમાં પણ અ આ ઈ ઉ એવી રીતે આપણે ગોઠવવાનું છે પહેલું આવશે ઇન્દ્રિય બીજું આવશે ઉધરસ ત્રીજું આવશે ટેવ ચોથું આવશે ભૂલ અને પાંચમું આવશે શરદી તો વિદ્યાર્થી મિત્રો અહીં તમારો આ પાંચમો પાઠ છે એ પૂર્ણ થાય છે અને હોમવર્કમાં તમારે ચોપડીમાં પાના નંબર 27 અને 28માં જે સામાનાર્થી વિરોધાર્થી પ્રશ્નચિહ્ન અને ઉદ્ગાર ચિહ્નના બે વાક્યો છે અને ખાલી જગ્યા મેં જે બુકમાં કરાવ્યું એ તમારે નોટમાં પેન્સિલથી પૂરવાનું રહેશે અસ્તુ